નમસ્કાર દોસ્તો, યોગાયુ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, આ ચેનલમાં અમે યોગ અને આયુર્વેદની આપને સારી એવી માહિતી આપી રહ્યા છીએ। તો ખાસ અમારું લક્ષ્ય એ જ છે કે આપ સૌનું સ્વાસ્થ્ય ખૂબ જ સારામાં સારું રહે અને સમયે સમયે અમે આપની સમક્ષ હેલ્ધી રેસિપીની પણ વાત કરતા રહીએ છીએ કે કઈ રીતે હેલ્ધી રેસિપીઝ આપણા ઘરે જ બનાવીને આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ। તો આજે હું તમને એવી જ એક હેલ્ધી ચટણીની વાત કરવાનો છું કે એ ચટણી તમારા ઘરની અંદર રહેલી સામગ્રીમાંથી જ બનાવવાની છે। આ ચટણી આપણા શરીર માટે એટલી બધી ઉપયોગી છે કે જે લોકોનો પાચન અગ્નિ વીક છે, જે લોકોને ગેસ વારંવાર થાય છે, જે લોકોને એસિડિટી થાય છે, એ બધા માટે આ ચટણી ખૂબ જ ઉપયોગી છે। અને ચોમાસાની અંદર તો આ ચટણી તમારી થાળીમાં હોવી જોઈએ અને હોવી જ જોઈએ। બારે માસ પણ લઈ શકો છો। તો એ રેસીપી જાણવા માટે વિડીયો અંત સુધી જુઓ। જો ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં। અને આ ચટણીની રેસીપી તમને કેવી લાગી એ અંગે પણ નીચે કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો તો નહીં જ। દોસ્તો, આ ચટણી બનાવવા માટે આપણે મીઠો લીમડો લેવાનો છે। મીઠો લીમડો તમે બજારમાંથી પણ લઈ શકો છો અને ઘરે જો આપણે મીઠો લીમડો વાવ્યો હોય તો એને આવી રીતે આપણે તોડી લેવાનો છે અને તમારે ઘરની અંદર કેટલા સદસ્યો છે એ પ્રમાણે તમારે લીમડો લેવાનો છે। અમે આ ચટણી ફક્ત 2 વ્યક્તિ માટે બનાવી છે એટલે આટલો લીમડો લીધો છે। લીમડો આપણે આવી રીતે ખાંડણીની અંદર આવી રીતે પાન કાઢીને ઉમેરી દેવાનો છે, આપ જોઈ રહ્યા છો। ત્યારબાદ લીમડાની અંદર આપણે આદુને કટ કરીને આવી રીતે ઉમેરવાનું છે। 5 થી 6 જેટલા ટુકડા ઉમેરવાના છે। દોસ્તો, આદુ એ આમનાશક છે જે આપણા શરીરની અંદર આમરસ ઉત્પન્ન થતો હોય છે એનો નાશ કરે છે, વાયુ દૂર કરે છે અને પિત્ત પણ દૂર કરે છે। આપણે આદુ ઉમેર્યું છે। ત્યારબાદ તેમાં થોડું સિંધવ મીઠું ઉમેરવાનું છે। દોસ્તો, સિંધવ મીઠું એ શરીરની અંદર વાયુનું પ્રમાણ ઓછું કરે છે। જેમને વાયુ વારંવાર ચડે છે એ વાયુ આ સિંધવ મીઠું ઓછું કરે છે। ત્યારબાદ આપણે થોડું જીરું ઉમેરવાનું છે। દોસ્તો, જીરું એ વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે, સાથે સાથે કફ, પિત્ત, વાયુ આ ત્રણેયને બેલેન્સમાં લાવે છે। આપણે એમાં જીરું ઉમેરવાનું છે। ત્યારબાદ આપણે તેમાં કાશ્મીરી જે મરચું આવે છે ફક્ત કલર માટે અને થોડીક તીખાશ માટે આપણે તેમાં મરચું ઉમેરવાનું છે। આ બધું જ મિશ્રણ થઈ જાય એટલે તેને આવી રીતે આપણે ખાંડી નાખવાનું છે। આપ જોઈ રહ્યા છો, આવી રીતે ખાંડી લેવાનું છે। દોસ્તો, મિશ્રણ સારી રીતે આવી રીતે ખંડાઈ જાય, આપ જોઈ રહ્યા છો, ખંડાઈ જાય ત્યારબાદ તેમાં કોલ્ડ પ્રેસ ઓઇલ ઉમેરવાનું છે। કોલ્ડ પ્રેસ એટલે કે ઘાણીનું તેલ ઉમેરવાનું છે। કદાચ ઘાણીનું તેલ અવેલેબલ ના હોય તો આપણે જે તેલ ઉપયોગમાં લેતા હોય એ તેલ આપણે આમાં ઉમેરી શકીએ છીએ। ઘાણીનું તેલ જ કેમ ઉમેરવું એ અંગે અમે પહેલાં વિડીયો બહાર પાડ્યો છે, તો એની લિંક ઉપર આઈ બટનમાં અને નીચે ત્યાં દર્શાવવામાં આવી છે, તો એ ખાસ જોઈ લેજો કે તેલ ઘાણીનું કેમ ઉપયોગમાં લેવું જોઈએ। હવે આ મિશ્રણને આવી રીતે ભેળવી દઈએ, ત્યારબાદ સર્વ કરીએ। દોસ્તો, આ ચટણી આપણી થાળીમાં રોજ હોવી જ જોઈએ। આ ચટણી આપણે ખાઈશું તો આપણો વાયુ અને પિત્ત એ બંને કંટ્રોલમાં રહેશે। જેમને પાચનની તકલીફ છે એ પણ દૂર થતી જશે।
તો દોસ્તો, આ ચટણીની રેસીપી તમારા મિત્રો સંબંધીઓ સુધી ખાસ પહોંચાડજો અને કોમેન્ટ કરીને અમને જણાવજો કે આ માહિતી તમને ઉપયોગી લાગી કે નહીં, અને તમને કેવી માહિતી વધારે પસંદ છે એ પણ ખાસ જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં જ. નમસ્કાર.